गुजरात ताजा अने चिंताजनक समाचार वाली ओ सावधान बाळकों मां गंभीर बीमारी अने हॉस्पिटलो पण थई बंद दररोज 167 जेटा बाळकों ना मौत राष्ट्रपति पर हुमलो अने बोर्डना विद्यार्थीने लईने मोटा समाचार जाणता पहेला તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો કારણ કે રોજના તાજા ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને પહોંચાડતા રહીશું વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુ ને વધુ આપના મિત્રોને મોકલી આપજો ખૂબ જ અગત્યના શૈક્ષણિક સમાચાર ધોરણ 10 અને 12 ની બોર્ડની પરીક્ષામાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓ માટે આવ્યા મોટા સમાચાર આગામી 10 થી 14 જુલાઈ દરમિયાન નાપાસ વિદ્યાર્થીઓ માટે બોર્ડ દ્વારા પૂરક પરીક્ષાનું આયોજન કરાયું છે જો કે પૂરક પરીક્ષા આપવા અંગે શિક્ષણ બોર્ડ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે જે વિદ્યાર્થી વધુમાં વધુ બે વિષયમાં નાપાસ થયો હશે તે જ પૂરક પરીક્ષા આપી શકશે બે થી વધુ વિષયમાં નાપાસ વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપી શકશે નહીં આગળના શૈક્ષણિક સમાચાર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ભરતી માટે ટાટની પરીક્ષાની જાહેરાત કરવામાં આવી છે આગામી મહિનાની 4મી જૂને ટાટની પ્રિલિમિનરી પરીક્ષા લેવાશે તો ટાટની મુખ્ય પરીક્ષા 18 જૂને લેવાશે પરીક્ષા માટે આજથી ઉમેદવારી પત્ર ભરવાની શરૂઆત થઈ ગઈ છે આ પરીક્ષા નવી શિક્ષણ પદ્ધતિ મુજબ લેવામાં આવશે અત્રે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે 23મી એપ્રિલે ગુજરાતભરમાં ટીચર એલિબિલિટી ટેસ્ટ એટલે કે TET 2 ની પરીક્ષા યોજાઈ હતી આગળના ચિંતાજનક સમાચાર રાષ્ટ્રપતિ પર હુમલાનો પ્રયાસ રશિયા યુક્રેન યુદ્ધ વચ્ચે ખૂબ મોટા સમાચાર પ્રાપ્ત થયા છે રશિયાના રાષ્ટ્રપતિ પુતિનના નિવાસસ્થાને માનવરહિત ડ્રોનથી હુમલો કરાયો છે આ હુમલામાં પુતિનને કોઈ પણ નુકસાન થયું નથી પરંતુ આ હુમલો રાષ્ટ્રપતિ પુતિનને મારવા માટે કરવામાં આવ્યો હોય એવો રશિયાએ દાવો કર્યો છે રશિયાએ યુક્રેનના હુમલાને આતંકવાદી હુમલો ગણાવ્યો છે અને જણાવ્યું છે કે રશિયાને જવાબી કાર્યવાહી કરવાનો પૂરો અધિકાર છે હવે આધાર કાર્ડને લઈને આવી સૌથી મોટી અપડેટ યુડાઈ એટલે કે યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ એક નવી સુવિધા શરૂ કરવાની જાહેરાત કરી છે જેમાં નાગરિકો તેના આધાર કાર્ડ સાથે કયો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી લિંક છે તે જાણી શકશે યુડાઈના ધ્યાન પર આ સમસ્યા આવી હતી કે આધાર કાર્ડ ધારકોને ખબર નથી કે તેના આધાર કાર્ડ સાથે કયો નંબર લિંક છે પરંતુ યુડાઈની આ સુવિધાને કારણે આધાર કાર્ડ ધારકો સરળતાથી તેની તપાસ કરી શકશે હવે વાલીઓ થઈ જાઓ સાવધાન અને તમારા બાળકોને સાચવજો કારણ કે દરરોજ 167 બાળકોના થાય છે મૃત્યુ અફઘાનિસ્તાનમાં દરરોજ 167 જેટલા બાળકોના મૃત્યુ થઈ રહ્યા છે વોર્ડમાં 60 બાળકો દીઠ 2 મહિલાઓ છે યુનિસેફના જણાવ્યા અનુસાર બાળકો ગંભીર બીમારીઓથી પીડિત છે તેની સારવાર શક્ય છે પરંતુ તાલિબાનની સત્તામાં આરોગ્ય કેન્દ્ર પડી ભાંગ્યું છે તાલિબાની હુમલા થયા બાદ અનેક હોસ્પિટલો બંધ થઈ ગઈ છે ડોક્ટરે કહ્યું છે કે તાલિબાન મહિલાઓ પર સતત પ્રતિબંધ લગાવી રહી છે હાલ બાળકોને મરવા જોતા સિવાય કોઈ પણ રસ્તો રહ્યો નથી